Hello everyone. Good evening. Good evening everyone. હું રીમા શાહ, ઇવેન્ટ ક્યુરેટર. આપ સૌ વ્યુઅર્સનું કર્મા ફાઉન્ડેશન અને રાઇટ ટુ ક્લીનલીનેસના આ ઇન્ફોર્મેટિવ સેશનમાં આપનું સ્વાગત કરું છું. કર્મા ફાઉન્ડેશન રાઇટ ટુ ક્લીનલીનેસ હેઠળ ખૂબ ઇન્ફોર્મેટિવ સેશન કરે છે અને આપ સૌ વ્યુઅર્સ એને ઉત્સાહથી વધાવો છો એના માટે અમે લોકો આપના ઋણી છીએ. આજનું આ સેશન પણ ખૂબ જ સારી અને હેલ્ધી ઇન્ફોર્મેશનથી ભરેલું જ રહેશે, કારણ કે આજે અમારી સાથે ડૉક્ટર અર્ચના શાહ જોડાયેલ છે, જે સારા ગાયનેક ડૉક્ટર તો છે જ, પણ એક ખૂબ સારા વ્યક્તિ પણ છે કે જે કાયમ ડૉક્ટરનું તો કાર્ય કરે જ છે, પણ કોઈ પણ પેશન્ટ કોઈ પણ વસ્તુ પૂછે એને ધીરજથી અને સમજણપૂર્વક એનું નોલેજ આપે તો એક પેશન્ટ તરીકે એને બહુ જ હાશકારો થાય છે અને એ હાશકારો કાયમ ડૉક્ટર અર્ચના પૂરું પાડે છે. ડૉક્ટર અર્ચના, આપનું કર્મા ફાઉન્ડેશનમાં હાર્દિક સ્વાગત છે. મોસ્ટ વેલકમ. થેન્ક યુ રીમાબેન. માતૃત્વ એ શબ્દ ખૂબ સુંદર છે અને માતાના હાથમાંથી બાળક માતાના હાથમાં પહોંચે એ પહેલા એક ગાયનેક પાસે એનો અહેસાસને સ્પર્શ થાય છે અને પછી એ ગાયનેક માતાને એનો અહેસાસ સ્પર્શ કરાવે છે. એટલે મારા ખ્યાલથી તો એક ગાયનેક એ લકીએસ્ટ પર્સન કહેવાય, જે એમના થકી માતાને એની જિંદગીની એક અલગ ખુશી મળે છે. તો માતૃત્વના આ સુખની સાથે સ્ત્રીને બીજા બધા પણ ઘણા પ્રશ્નો ઊભા થતા જ હોય છે અને એમાં ખાસ સ્ત્રીને જે કેન્સરની હોય છે, કેન્સર જે સ્ત્રીને લગતા હોય છે, એની આજે આપણે ખાસ વાત કરવાના છે. તો ડૉક્ટર અર્ચના, હું આપને ખાસ જણાવવા માંગીશ કે કર્મા ફાઉન્ડેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. એ તો અને વ્યુઅર્સ બહુ જ બધા પ્રશ્નો લઈને આવ્યા છે અમે જ્યારે પોસ્ટ મૂકી ત્યારે, તો એ આપ ઇન્ફોર્મેશન બહુ જ સરસ રીતે આપવાના છો. પણ મારો ખાસ એ હતું કે જે ફિમેલમાં કેન્સર થાય છે, એક ફિમેલને અંદરથી એક બીક રહેતી હોય છે કે કેન્સર શબ્દ એક થઈ જતો, એના અવેરનેસ માટેની આપ ખાસ વાત કરો તો ગમશે. ઓવર ટુ યુ. થેન્ક યુ રીમાબેન એન્ડ થેન્ક યુ કર્મા ફાઉન્ડેશન. તમે મને આ એક પ્લેટફોર્મ આપ્યું. હવે આપણે કેમ વાત કરી રહ્યા છે કેન્સર? Am I audible, રીમાબેન? હા, યસ. ઓકે. સો હું જસ્ટ મારી સ્લાઇડ્સ શેર કરું છું. હા. તમે એક બહુ સરસ વાત કરી કે જે ગાયનેકોલોજિસ્ટ છે, ધીસ અવર જોબ ઇઝ વેરી રિવોર્ડિંગ. એક માતાને બાળક હાથમાં આપવું ઇઝ વેરી રિવોર્ડિંગ. બટ જ્યાં આપણે કેન્સરની વાત કરીએ, બહેનોમાં કેન્સર પણ એક ડેડલી ડિઝીઝ હોય છે અને આજે આપણે એના વિશે વાત કરવાની છે. મારી સ્લાઇડ્સ દેખાય છે? હા, દેખાય છે. ઓકે. સો આજે આપણે કેન્સરની વાત કરીએ છીએ અને ઘણા લોકોમાં એવું છે કે કેન્સર એટલે આપણે દેટ ઇઝ કેન્સર, બટ એવું નથી હોતું. આજે આપણે કેમ કેન્સરની વાત કરીએ છીએ? સો બધા પેશન્ટને એવું ખબર છે, બધા લોકોને હાર્ટ ડિઝીઝથી તો હાર્ટ એટેકથી બહુ જ બીક લાગતી હોય છે, હા. પણ એ જ સેમ વસ્તુ કેન્સરમાં પણ છે. ઇનફેક્ટ WHO નો એક ડેટા છે કે 60% ઓફ ઓલ ડેથ્સ આર ડ્યુ ટુ ક્રોનિક ડિઝીઝીસ. અત્યારે આપણે બધા કોવિડથી ડરીએ છીએ. હા. જો કોવિડ ના હતું ત્યારે મેઇનલી કયા ડિઝીઝીસથી આપણને બીક લાગતી હતી, સ્પેશિયલી જ્યારે આપણે ડેથની વાત કરીએ તો ક્રોનિક ડિઝીઝીસ, એમાં હાર્ટ ડિઝીઝ પછી સેકન્ડ જે કોમનેસ્ટ કોઝ છે દેટ ઇઝ કેન્સર. અને આપણે એ જાણીને ખુશી થશે કે કેન્સર આપણે પ્રિવેન્ટ કરી શકીએ છીએ, એટલે આજે આપણે અહીંયા આ ટોક રાખેલું છે. હવે 1 in 5 men and 1 in 6 women worldwide will develop cancer over the course of their lifetime. એટલે આ એક જાણવા જેવું છે કે 5માંથી 1 પુરુષને અને 6માંથી 1 બહેનોને કેન્સર થઈ શકે છે.
એમના આખી જિંદગીમાં. હવે જસ્ટ આ એક ગ્રાફ છે ન્યૂ કેસીસ ઇન ધ વર્લ્ડ. એમાં તમે ફિમેલ્સનું જે આપણે જોઈએ તો કોમનેસ્ટ ઇઝ બ્રેસ્ટ કેન્સર, અને પછી કોલોન એટલે ઇન્ટેસ્ટાઇન્સનો કેન્સર, લંગ્સનો કેન્સર અને સર્વિક્સનો કેન્સર. હવે હું ડેવલપિંગ કન્ટ્રીઝની વાત કરું છું. જ્યાં ઇન્ડિયાની આપણે વાત કરીએ તો કોમનેસ્ટ કેન્સર ઇઝ બ્રેસ્ટ કેન્સર, અને એના પછી ગર્ભાશયનું કેન્સર આવે છે. સો આ બે કેન્સર બહુ જ કોમન હોય છે. અને જો આપણે કેન્સર રિલેટેડ ડેથ્સ જોઈએ બહેનોમાં તો બ્રેસ્ટ કેન્સર અને ગર્ભાશયનું કેન્સર અને પ્લસ ઓવરીનું કેન્સર, એટલે એઝ અ ગાયનેકોલોજીસ્ટ જે અમારા ગાયનેકના કેન્સર્સ હોય છે એમાં 50% ડેથ્સ આર બીકોઝ ઓફ ગાયનેક કેન્સર્સ ઇન વિમેન. એટલે આ ડેટા બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે 3 કેન્સરની અત્યારે આજે વાત કરીશું. દેટ ઇઝ ગર્ભાશયના મુખનું કેન્સર, ગર્ભાશયનું કેન્સર અને બ્રેસ્ટ કેન્સર. તો સૌથી પહેલા આપણે વાત કરીએ સર્વિક્સનું. વોટ ઇઝ સર્વિક્સ? આ ગર્ભાશય દેખાય છે, જે ગર્ભાશયનું મુખ હોય દેટ ઇઝ કોલ્ડ સર્વિક્સ, અને ત્યાંનું કેન્સર ઇઝ કોલ્ડ સર્વાઇકલ કેન્સર. અગેન આ એક થોડુંક ડેટા હું આપવા માંગુ છું રીમાબેન, કે સર્વાઇકલ કેન્સર રેન્ક્સ એઝ ધ સેકન્ડ કોઝ ઓફ ફિમેલ કેન્સર ઇન ઇન્ડિયા. પહેલું છે બ્રેસ્ટ કેન્સર, સેકન્ડ ઇઝ સર્વાઇકલ કેન્સર, અને ઇટ ઇઝ મોસ્ટ કોમન ઇન એજ ઓફ 15 to 44 years. નોર્મલી આપણને એવું થાય કે કેન્સર 50 પછી જ હોય, એવું નથી હોતું. ઇવન યંગ વિમેનને કેન્સર થઈ શકે છે. આ એક જો આપણે જોઈએ ને તો કે 8 women die every hour because of cervical cancer. આ હું ડેટા ઇન્ડિયાનું આપું છું. એટલે એવરી 8 મિનિટ એક બેન કેન્સર, સર્વાઇકલ કેન્સરથી મૃત્યુ પામે છે. એટલે આટલું બધું ડિઝીઝ છે. આપણે કોવિડની બધી વાત કરીએ બધા લોકો, પણ આ પણ એક જાણવા જેવું છે કે દર 8 મિનિટે એક બેનની મૃત્યુ બીકોઝ ઓફ સર્વાઇકલ કેન્સર થતી હોય છે. સો સર્વાઇકલ કેન્સરના રિસ્ક ફેક્ટર્સ શું, કોને થઈ શકે છે? તો એમાં એક છે એજ, બીજું છે કોઈકને મસો હોય, જેનાઇટલ વોર્ડ્સ, અર્લી મેરેજ, બહુ વહેલા એના મેરેજ કરી દીધા હોય, અને સેક્સ્યુઅલ એક્ટિવિટી બહુ જલ્દી થઈ જતી હોય છે, યુઝ ઓફ હોર્મોનલ પિલ્સ, સોશિયો ઇકોનોમિક ક્લાસ. પહેલા જ્યારે અમે લોકો રેસિડેન્સી કરતા હતા ને ત્યારે અમે એવું જોતા હતા કે પુઅર લોકોમાં જ આ સર્વાઇકલ કેન્સર થાય. હવે થોડુંક આ ચેન્જ થયું છે કે ઇવન ગુડ સોશિયો ઇકોનોમિક કન્ડિશનમાં પણ સર્વાઇકલ કેન્સર થઈ શકે છે. તો આમાંથી યંગ એજ એટ ફર્સ્ટ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ, greater number of lifetime and recent sex partners, sex with a new partner, these are potential risk factors for cervical cancers. હવે પ્રિવેન્શન માટે અમે શું કરી શકીએ છીએ ફોર સર્વાઇકલ કેન્સર? પ્રમોટિંગ ધ લીગલ એજ ઓફ મેરેજ. કારણ કે જેટલું વહેલું સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ થશે એટલું રિસ્ક વધશે. સો a little late marriage or proper age of marriage, personal hygiene and birth control. પછી સેકન્ડરી પ્રિવેન્શનમાં શું છે કે અર્લી ડિટેક્શન ઓફ કેસીસ. આપણને બધાને ખબર છે કે કેન્સર જો ફર્સ્ટ સ્ટેજમાં પકડાઈ જાય, અર્લી પકડાઈ જાય તો એનું 100% ક્યોર છે. એટલે આપણું મેઇન છે કે વી હેવ ટુ ડિટેક્ટ ધીસ કેન્સર્સ એટ ધ ફર્સ્ટ સ્ટેજ. સો દેટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ, અને દેટ ઇઝ કોલ્ડ સ્ક્રીનિંગ ઓફ કેન્સર્સ. સો સર્વાઇકલ ડોક્ટર, હું ખાસ અટકાવીશ, સોરી. આ જે સ્ક્રીનિંગ છે એ આપણે કયા એજ ગ્રુપથી અને ક્યારે ક્યારે કેટલા સમયગાળામાં આપણે કરાવવું જોઈએ? શ્યોર રીમા. કોઈ પણ કેન્સર. યા સો આ જે સ્ક્રીનિંગ છે નોર્મલી સર્વાઇકલ કેન્સરની, એ અમે લોકો કરતા હોઈએ છીએ વિથ અ પેપ ટેસ્ટ. ધીસ ઇઝ કોલ્ડ પેપ ટેસ્ટ. એમાં ગર્ભાશયના મુખમાંથી પાણીની એક તપાસ હોય, જો હું સાદી ભાષામાં કહું, અને ગર્ભાશયના મુખનો ચેકઅપ હોય. ધીસ ઇઝ કોલ્ડ પેપ ટેસ્ટ. અને એ જે પેપ ટેસ્ટ છે, આમ આઈડિયલી અમે કહીએ 25 વર્ષ પછી દરેક વુમેનને પેપ ટેસ્ટ કરાવવું પડે. ઇન્ડિયામાં એટલીસ્ટ અમે 35 વર્ષ પછી એવરી 2 યરલી પેપ ટેસ્ટ રિકમેન્ડ કરતા હોઈએ છીએ. સો ધીસ ઇઝ ધ સ્ક્રીનિંગ. અને આમાં પેપ ટેસ્ટમાં આપણે અર્લી ઓર પ્રી કેન્સરસ સ્ટેજ ઉપર જો ખબર પડી જાય
તો આપણે એની સારી રીતે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. ધીસ ઇઝ ફોર સર્વાઇકલ કેન્સર. હું બ્રેસ્ટ કેન્સરના સ્ક્રીનિંગ પર ફરી આવું છું. સો how the cervical cancer can be prevented by education, screening અને ત્રીજી એક જે વસ્તુ છે ને આમાં રીમાબેન is vaccination. Now cervical cancer તમને જાણીને આશ્ચર્ય હશે કે કોઈ પણ કેન્સર માટે રસી નથી, એકલી સર્વાઇકલ કેન્સર માટે વેક્સિનેશન હવે શોધાયું છે. સો વેક્સિનેશન છે. સો વાય વેક્સિનેટ? નાઉ ધ સર્વાઇકલ કેન્સર જે વેક્સિન જે સર્વાઇકલ કેન્સર છે એ એચપીવી નામના વાયરસથી થતું હોય છે. તો એચપીવીની અગેન્સ્ટ અમારી પાસે વેક્સિન છે. So this vaccine can be given to all females between the age of 9 to 45 years of age group. અને નોર્મલી આના 3 ડોઝીસ આપવામાં આવે છે ઓવર અ પીરિયડ ઓફ 6 months. હવે આ જે એચપીવી કેન્સરની વેક્સિન છે, જેવું મેં તમને કીધું કે this virus is related to sexual intercourse. તો બિફોર નોર્મલી જ્યારે અમે કાઉન્સલ કરતા હોઈએ પેશન્ટને તો અમે કહીએ કે બિફોર ધેર મેરેજ ઓર બિફોર દે બીકમ સેક્સ્યુઅલી એક્ટિવ દે શુડ ટેક ધીસ વેક્સિન, જેથી એની એફિકસી સારી આવે. સો આઈડિયલ એજ ક્યારે છે? ટીનેજર્સને આપણે આ વેક્સિન આપવી જોઈએ ફોર ધ સર્વાઇકલ કેન્સર. હવે આના માટે દુનિયામાં બે જ વેક્સિન છે, વિચ ઇઝ વન ઇઝ ક્વોડ્રિવેલેન્ટ એન્ડ બાયવેલેન્ટ. બે જ કંપનીની વેક્સિન્સ આવે છે જે આપણે એમને આપી શકીએ છીએ. આ એચપીવી બીજા પણ કેન્સર્સ લાઈક વલ્વર, વજાઇનલ અને એનલ કેન્સર કરતી હોય છે. સો જો હું સમરાઇઝ કરું ખાલી સર્વાઇકલ કેન્સર માટે, તો there are only two things which all of us need to do, that is get vaccinated. જે રીતે આપણે અત્યારે હાલમાં તો કોવિડનું વેક્સિન બધા કહીએ છીએ કે ના વેક્સિન લઈ લો, વેક્સિન લઈ લો. અમારી ઓપીડીમાં પેશન્ટ્સ આવે ને, મેડમ અમે વેક્સિન લઈ લઈએ, તો એ લોકો ખાલી કોવિડના વેક્સિનની વાત કરતા હોઈએ. અત્યારે તો આપણે વેક્સિન ઇઝ બીકમ સિનોનિમસ વિથ કોવિડ વેક્સિન. બટ ધીસ અત્યારે આપણે જે વેક્સિનેશનની વાત કરીએ છીએ એ વેક્સિનેશન સર્વાઇકલ કેન્સર વેક્સિનની વાત કરીએ છીએ. અને સેકન્ડ વસ્તુ ઇઝ ગેટ સ્ક્રીન. સો જો હું તમને કહેવા માંગુ તો જે આપણી યંગ છોકરીઓ છે ને ઘરમાં, એને યુ વેક્સિનેટ. અને ઓલ્ડર લેડીઝ હોય લાઈક 35-40 યર્સની હોય ને, એ લોકોને આપણે પેપ ટેસ્ટ કરાવીને સ્ક્રીન કરવું જોઈએ. સો ધીસ ઇઝ ટુ સમરાઇઝ ધ સર્વાઇકલ કેન્સર. હવે બીજો કેન્સર જે છે એ ગર્ભાશયનું કેન્સર હોય છે, જેને અમે એન્ડોમેટ્રિયલ કેન્સર કહીએ. ધીસ ઇઝ ધ ગર્ભાશયના લાઇનિંગનો કેન્સર હોય છે. હવે આના માટે જે રિસ્ક ફેક્ટર્સ છે ઇઝ એજ વધારે હોય તો એન્ડોમેટ્રિયલ કેન્સરનો રિસ્ક વધતું હોય છે. ઓબેસિટી, નોર્મલી બધા ગાયનેક કેન્સર્સ હું તમને કહું, થોડુંક પણ વેટ બહેનોનું વધારે હોય ને, દેટ ઇઝ અત્યાર સુધી આપણને એવું હતું કે ઓબેસિટી ઇઝ મેઇનલી અ રિસ્ક ફેક્ટર ફોર ડાયાબિટીઝ, બ્લડ પ્રેશર ને હાર્ટ. હું તમને પૂછું કે ભાઈ વજનના લીધે તમને કેન્સર થઈ શકે છે, તો યુ વુડ નોટ રિલેટ ટુ ઇટ. બટ આ એક વસ્તુ છે કે ગાયનેક કેન્સર્સ આર ઓલ્સો રિલેટેડ ટુ ધ વેટ ઓફ ધ પેશન્ટ. એટલે ઓબેસિટી ઇઝ ઓલ્સો વન ઓફ ધ રિસ્ક ફેક્ટર્સ. અહીંયા અગેન ફેમિલી હિસ્ટ્રી, જો તમારા મધર, માસીને કોઈકને ફેમિલી હિસ્ટ્રી હોય તો તમારું રિસ્ક વધી જતું હોય છે. પછી એન્ડોમેટ્રિયલ કેન્સર માટે અમે લોકો ઇન્ફર્ટિલિટી પણ જવાબદાર કહીએ. એટલે એમને બાળકો ના થયા હોય તો પણ એન્ડોમેટ્રિયલ કેન્સરનો રિસ્ક વધતું હોય છે. હવે એન્ડોમેટ્રિયલ કેન્સર આપણને કેવી રીતે ખબર પડે? સો મેઇનલી જે એનું સ્ક્રીનિંગ ટેસ્ટ છે ઇઝ અ ટ્રાન્સવજાઇનલ અલ્ટ્રાસાઉન્ડ. એટલે આપણે સોનોગ્રાફીમાં ગર્ભાશયનું લાઇનિંગ, આજ ફોટોમાં દેખાય છે, લાઇનિંગ જાડી થઈ ગઈ છે. સો ગર્ભાશય યસ રીમા સ્ક્રીન પર અહીંયા નથી દેખાઈ રહ્યું. ઓકે. સો ટ્રાન્સવજાઇનલ જે સોનોગ્રાફી હોય એમાં ગર્ભાશયની જે દીવાર હોય એની જાડાઈ જોવામાં આવે. અને એ જો વધારે અમુક લિમિટથી વધારે હોય તો અમે એની બાયોપ્સી કરીએ. અને એમાં જો પ્રી કેન્સર કે કેન્સર આવે તો પછી એનાથી આગળ આપણે ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. કેન્સરની ટ્રીટમેન્ટ તો આપણે બધાને ખબર છે કે ઓપરેશન હોય છે, રેડિયેશન, કીમોથેરાપી અને હોર્મોન થેરાપી. સો જો હું ગર્ભાશયના કેન્સરની વાત કરું, દેટ ઇઝ એન્ડોમેટ્રિયલ કેન્સર,
અહીંયા હું અગેન એક વસ્તુ બતાવવા માંગુ છું કે સ્ટેજ 1 માં ધ સર્વાઇવલ ઇઝ ઓલમોસ્ટ 90%. સો આપણે શું કરવાનું છે, સ્ટેજ 1 માં એઝ અ ડોક્ટર અમારી રિસ્પોન્સિબિલિટી શું થાય છે કે અમે પેશન્ટને સ્ટેજ 1 માં પકડી શકીએ. એ ક્યારે પોસિબલ થાય કે અમે લોકો એનું રેગ્યુલર સ્ક્રીનિંગ કરીએ, જેથી સોનોગ્રાફીથી જો થોડી પણ દીવાલ જાડી હોય તો અમે તરત એની બાયોપ્સી કરી શકીએ છીએ. સો ધીસ ઇઝ ફોર ધ એન્ડોમેટ્રિયલ કેન્સર. થર્ડ ઇમ્પોર્ટન્ટ કેન્સર ઇઝ બ્રેસ્ટ કેન્સર. થોડું બ્રેસ્ટ કેન્સર વિશે હું અહીંયા વધારે બોલીશ. બ્રેસ્ટ કેન્સરના સર્વાઇવલ રેટ્સ આર ઇમ્પ્રુવિંગ. અત્યારે હવે અર્લી ડિટેક્શન થાય છે, ટ્રીટમેન્ટ પણ ઘણી બધી એડવાન્સ થઈ ગઈ છે. ધીસ ઇઝ ધ મોસ્ટ કોમન કેન્સર ઇન વિમેન અને ઇન્સિડન્સ ઇન્ક્રીઝિસ વિથ એજ. હવે અહીંયા જો કેન્સર, બ્રેસ્ટ કેન્સર માટે રિસ્ક ની આપણે વાત કરીએ તો ઓલ વિમેન આર એટ રિસ્ક. ઓલ વિમેન હેવ બ્રેસ્ટ, સો ઓલ વિમેન આર એટ રિસ્ક. 1 in 8 women will be diagnosed with breast cancer in their lifetime. એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ બીજી શેર કરવા માંગુ છું કે બ્રેસ્ટ કેન્સર ખાલી બહેનોમાં નથી થતું, પુરુષોમાં પણ થાય છે. આ તમને જાણીને આશ્ચર્ય થશે. હા, ના, એમાં પણ થાય છે, બટ બહેનોમાં ધ રિસ્ક ઇઝ મોર. સો એની વુમેન ઇઝ એટ રિસ્ક ટુ ડેવલપ અ બ્રેસ્ટ કેન્સર. એવું નથી કે મારા ફેમિલીમાં હિસ્ટ્રી હોય તો જ મને રિસ્ક છે. એની વુમેન કેન ડેવલપ. અહીંયા ઇમ્પોર્ટન્ટ જે રિસ્ક હિસ્ટ્રી તે કીધી, સોરી, પણ એ હિસ્ટ્રી કદાચ ફર્સ્ટ યા કદાચ ઘણા આગળ કે દાદી, નાની, વોટ એવર, એમનાથી આગળ 2-3 જનરેશન પહેલાની પણ હિસ્ટ્રી હોય તો એ ડિટેક્ટ થઈ શકે? ડેફિનેટલી એના લીધે આ જે રિસ્ક ફેક્ટર્સમાં ફેમિલી હિસ્ટ્રી, નોર્મલી જે બ્રેસ્ટ કેન્સરની આપણે વાત કરીએ તો એમાં સિસ્ટર, મધર, માસી અને નાની એટલે મમ્મીના મધર, એ લોકોમાં હિસ્ટ્રી હોય તો રિસ્ક વધી જાય છે. પણ એના આગળ પણ જો હિસ્ટ્રી હોય તો ડેફિનેટલી ફેમિલી હિસ્ટ્રીમાં એમનો બ્રેસ્ટ કેન્સરનો રિસ્ક વધારે હોય અને એમને પ્રોપર સ્ક્રીનિંગ માટે જવું પડે. પણ અહીંયા અગેન રીમાબેન હું સ્ટ્રેસ કરવા માંગુ છું મારી પ્રીવિયસ સ્લાઇડ કે ઓલ વિમેન આર એટ રિસ્ક. સો ખાલી ફેમિલી હિસ્ટ્રી હોય અને આપણે એવું કહીએ કે ભાઈ તમને જ બ્રેસ્ટ કેન્સર થઈ શકે છે, એવું નથી. 1 in 8 women will be diagnosed with breast cancer in their lifetime. આ એક સ્ટેટિસ્ટિક્સ હું તમારી જોડે શેર કરવા માંગુ છું. સો હવે see this slide is again important. મેં રેડમાં લખ્યું છે મોર દેન 70% જે પેશન્ટ્સ હોય એમાં કોઈ પણ રિસ્ક ફેક્ટર નથી હોતું. એટલે કોઈ પણ ફેમિલી હિસ્ટ્રી ના હોય, કોઈ પણ આ બધું આલ્કોહોલ હોય કે ઓબેસિટી હોય કે હોર્મોન્સ લીધા હોય, કોઈ પણ હિસ્ટ્રી ના હોય. 70% એટલે 10 પેશન્ટ જો બ્રેસ્ટ કેન્સરના હોય તો એમાં 7 પેશન્ટ્સને કોઈ પણ રિસ્ક ફેક્ટર હોતું નથી. હવે હાઉ ડુ યુ રિડ્યુસ યોર રિસ્ક ઓફ બ્રેસ્ટ કેન્સર? અગેન આપણે પ્રિવેન્શન પર જઈ રહ્યા છે. તો ઇન્ડિયામાં હાલાંકि આટલું બધું કોમન નથી, પણ હવેના યંગસ્ટર્સમાં ઇટ ઇઝ ક્વાઇટ કોમન. સ્મોકિંગ અને આલ્કોહોલ યુ નીડ ટુ લિમિટ. અગેન મેં વાત કરી ઓબેસિટી, વેટ રિડક્શન. વેટ રિડક્શન ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ ટુ કંટ્રોલ યોર કેન્સર રિસ્ક. ખાલી હાર્ટના પ્રોબ્લેમ્સ કે બ્લડ પ્રેશર માટે નથી ઇમ્પોર્ટન્ટ, ઇવન કેન્સર રિસ્ક માટે ઇમ્પોર્ટન્ટ છે. એની હોર્મોન થેરેપી જો તમે લેતા હોય તો એનો આપણે ડ્યુરેશન ઓછું કરી દેવું પડે. પેશન્ટ હેઝ ટુ બી ફિઝિકલી એક્ટિવ. હેલ્ધી ડાયટ, અગેન દેટ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ કે ફેટ્સ ને બધું ઓછું લે. બ્રેસ્ટ ફીડિંગ, હવે બ્રેસ્ટ ફીડિંગ વિશે હું અહીંયા કહું. નોર્મલી બ્રેસ્ટ ફીડિંગ વુડ પ્રોટેક્ટ અગેન્સ્ટ બ્રેસ્ટ કેન્સર. તો જે બહેનોએ બ્રેસ્ટ ફીડિંગ નથી કરાયું એમને રિસ્ક વધારે છે. અને જેમને 2 કે 3 બાળક બીકોઝ ઓફ જે બોડી ચેન્જીસ અત્યારની જનરેશનમાં એને હિસાબે બધા અવોઇડ કરતા હોય છે, અને બીકોઝ ઓફ બિઝી લાઈફ વર્કિંગ વુમન થઈ ગયા છે એને હિસાબે બધા અવોઇડ કરતા હોય છે. એ લોકો માટે ખાસ આ એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ કરવું જોઈએ. હાજી, બ્રેસ્ટ ફીડિંગ પ્રોટેક્ટ્સ અગેન્સ્ટ બ્રેસ્ટ કેન્સર. ધીસ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ. જે બહેનોએ બ્રેસ્ટ ફીડ નથી કરાયું ને એમનામાં બ્રેસ્ટ કેન્સરનો રિસ્ક બહુ વધારે છે. તમને ખબર છે કઈ કન્ટ્રીમાં બ્રેસ્ટ કેન્સર મેક્સિમમ હોય છે?
દુનિયાની કઈ કન્ટ્રીમાં બ્રેસ્ટ કેન્સર મેક્સિમમ છે? યુએસ, યુકે? યુએસ, યસ, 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 યુએસ. સો યુએસમાં બ્રેસ્ટ કેન્સરના કેસીસ આર મેક્સિમમ ઓલ ઓવર ધી વર્લ્ડ, અને ત્યાં બ્રેસ્ટ ફીડિંગ ઓછું કરાવવામાં આવે છે. સો ધીસ ઇઝ વન થિંગ વિચ વી નીડ ટુ રિમેમ્બર. અને બ્રેસ્ટ ફીડિંગ પ્રોટેક્ટ્સ અગેન્સ્ટ બ્રેસ્ટ કેન્સર. ધીસ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ. Now, any woman can be having a cancer. I'm talking about breast cancer. તો કેવી રીતે આપણને ખબર પડે કે આપણને બ્રેસ્ટ કેન્સર હોઈ શકે છે? તો અ પેનલેસ લમ્પ ઇન ધ બ્રેસ્ટમાં કોઈ પણ ગાંઠ હોય, ચેન્જીસ ઇન બ્રેસ્ટ સાઇઝ ઓર શેપ, પછી બ્રેસ્ટનો જે કેન્સર હોય ખાલી બ્રેસ્ટ લિમિટેડ ના હોય, એક્ઝિલામાં આર્મપિટમાં તમને કોઈ સ્વેલિંગ દેખાય, નિપલ ચેન્જીસ ઓર ડિસ્ચાર્જ. નોર્મલી પેન છે ને એ કેન્સરમાં નથી હોતું, બટ સ્ટીલ ઇટ ઇઝ નોટ કોમન પેન. જો પેન હોય તો નોર્મલી જે કેન્સરનો લમ્પ હોય ને દેટ ઇઝ યુઝ્યુઅલી પેનલેસ. સો ધીઝ આર ધ સિમ્ટમ્સ ઓફ બ્રેસ્ટ કેન્સર. હવે ઓછું કંઈક આમ એટલે એવું પ્લમ્સ જેવું નથી દેખાતું, એટલે મીન્સ બહુ માઇનર હોય ને તમારે ત્યાં ધ્યાન હોય પડે તો આગળ કંઈક વધી શકે છે. એટલે એના માટે બ્રેસ્ટ કેન્સર માટે આઈ થિંક મેમોગ્રાફી ને સોનોગ્રાફી હોય છે, તે હાજી. કેટલા ટાઈમે કરાવવી જોઈએ ને એની અવેરનેસ ક્યારથી કેળવવી જોઈએ? હા, રીમાબેન, આ તમારો પ્રશ્ન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, અને એના માટે આ એક સ્લાઇડ છે. એમાં ગુડ બ્રેસ્ટ હેલ્થ પ્લાન એટલે શું? એમાં 3 વસ્તુ આવે છે. બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન, જે દરેક બહેન. એ સ્લાઇડ તારે મોટી કરવી પડશે, સ્ક્રીન પર એ સ્લાઇડ નથી આવતી, એટલે એ સ્લાઇડ તારે મૂકવી પડશે. સાઈડમાં જ આવે છે એ સ્લાઇડ્સ. એટલે આવે છે ના, અત્યારે તને પણ દેખાઈ રહ્યું હશે, એક જ સ્ક્રીન છે. યસ, હા, હવે હા આવ્યું, સ્ક્રીનિંગ નું આવ્યું છે. ઓકે. સો 3 વસ્તુ આવે છે બ્રેસ્ટ સ્ક્રીનિંગ માટે. વન ઇઝ બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન, જે બહેનોએ જાતે કરવી જોઈએ. પછી ક્લિનિકલ બ્રેસ્ટ એક્ઝામિનેશન, જે ડોક્ટર કરતા હોઈએ છે, જે અમે કરતા હોઈએ છીએ. અને થર્ડ થિંગ જે તમે વાત કરી ઇઝ મેમોગ્રામ. મેમોગ્રામ ઇન્ક્લુડ્સ બોથ રેડિયેશન મેમોગ્રામ અને સોનોગ્રાફ. હવે આ જે વસ્તુ છે ને, ઇટ્સ વેરી ઇન્ટરેસ્ટિંગ કે આ જે સાઇઝ મેં ડ્રો કરી છે, ધીસ ઇઝ અ એવરેજ સાઇઝ ઓફ લમ્પ વિચ ઇઝ ફાઉન્ડ બાય અ વુમેન પ્રેક્ટિસિંગ ઓકેશનલ બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન. પછી સેકન્ડ વસ્તુ છે, જે રેગ્યુલર બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન પ્રેક્ટિસ કરતા હોઈએ તો દેટ ઇઝ ધ સાઇઝ. પછી જે લાસ્ટ તમે જોવો છો ને, આટલું નાનકડું લમ્પ યુ કેન ફાઇન્ડ બાય ગેટિંગ રેગ્યુલર મેમોગ્રામ્સ. સી, ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. એટલે મેમોગ્રામમાં એકદમ નાનો લમ્પ પણ આપણે જાણી શકીએ છીએ. હવે થોડુંક હું અહીંયા બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન માટે વાત કરું, કારણ કે દરેક સ્ત્રી માટે ડોક્ટરની એક્સેસિબિલિટી અને દર મહિને કે દર 6 મહિને ડોક્ટર પાસે જવું કદાચ ફિઝિબલ ના હોય, પણ બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન તો તમે ઘરે કરી શકો છો. સો હાઉ ડુ યુ ડુ ધ બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન? આ એક બહુ સારી વસ્તુ છે. સો જેવું અહીંયા બતાવ્યું છે, યુ સ્ટેન્ડ ઇન ફ્રન્ટ ઓફ ધ મિરર એન્ડ લુક, અને તમારા જે હાથ છે ને તમારા વેસ્ટ ઉપર મૂકો, અને દેન યુ નોટિસ કે કોઈ ડિસ્ક્રિપન્સી તમારા બ્રેસ્ટમાં દેખાય છે કે નહીં. સાઇઝ માટે અથવા કોઈ જગ્યા પકરિંગ હોય કે બલ્જ હોય તો એ તમે નોટિસ કરી શકો છો. નેક્સ્ટ સ્ટેપમાં તમે હાથ ઉપર લઈ જાઓ તો અગેન તમે યુ કેન સી. અને ધીસ બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન કેન બી પ્રેક્ટિસ્ડ એવરી મંથ. તમારા પીરિયડ્સ પછી તમે નહાતી વખતે શાવરમાં પણ આ પ્રેક્ટિસ કરી શકો છો. સો દેટ ઇઝ વાય બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન ઇઝ સો ઇમ્પોર્ટન્ટ. પછી આ સેકન્ડ સ્ટેપ હોય છે, અને થર્ડ સ્ટેપમાં તમે સૂઈ જાઓ અને પછી તમારા હાથથી ધ ઓપોઝિટ બ્રેસ્ટ યુ ફીલ, અને ટ્રાય ટુ સી કે તમને કોઈ લમ્પ ફીલ થાય છે કે નહીં. સો જો આમાં કોઈ પણ પોઝિટિવ ફાઇન્ડિંગ હોય તો તમે ડોક્ટર પાસે એ આગળ ફર્ધર ઇન્વેસ્ટિગેશન કરાવી શકો છો. પછી ક્લિનિકલ બ્રેસ્ટ એક્ઝામિનેશન, જે અમે ડોક્ટર્સ કરતા હોઈએ છીએ, જ્યારે પેશન્ટ અમારી પાસે આવતું હોય ત્યારે અમે ચેકઅપ કરતા હોઈએ છીએ. સો દેટ વુડ બી મોર, કારણ કે અમે લોકો ટ્રેન છીએ તો વી કેન પિક અપ સ્મોલર લમ્પ્સ. અને ધ લાસ્ટ થિંગ ઇઝ મેમોગ્રામ, જે યુ વર ટોકિંગ અબાઉટ.
કે મેમોગ્રામ્સ આર એક્સરેઝ કે જ્યાં બ્રેસ્ટ આપણે નાના નાના લમ્સ પણ પિકઅપ કરી શકીએ છીએ. નાઉ ધ ક્વેશ્ચન વિચ યુ વર આસ્કિંગ, એનો આન્સર છે કે એની વુમેન આફ્ટર ધ એજ ઓફ 40 years should have a mammogram every yearly. So this is very much important કે તમારે યરલી 40 વર્ષ પછી તો યરલી મેમોગ્રામ કરાવવું જરૂરી છે. બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન તમે મંથલી ટુ મંથલી વેનેવર યુ હેવ તમારા ઘરે જ છે, તમે જાતે કરી શકો છો. કંઈ ડાઉટ ઉપર તમે ડોક્ટરને મળી શકો છો. અને જે મેમોગ્રામ છે એ તમારે યરલી કરાવવાનું. લેસ દેન 40 years યુ કેન દેન ડિપેન્ડ્સ ઓન ધ રિસ્ક ફેક્ટર. જો આપણા ફેમિલીમાં સ્ટ્રોંગ પોઝિટિવ હિસ્ટ્રી હોય તો પછી તમે 35 years પછી પણ યરલી મેમોગ્રામ કરાવી શકો છો. બટ એની એસિમ્પ્ટોમેટિક વુમેન શુડ હેવ અ મેમોગ્રામ એવરી યરલી. ફોટોગ્રાફી ને બધા રિપોર્ટ્સ માટે ઘણા ફિમેલ્સનું મેં જોયું છે કે બધા ડરતા હોય છે કે કરાવું ના કરાવું, અધરવાઇઝ ઇટ્સ અ પેઇન ઘણું હોય છે ને એવા બધા એને હિસાબે પણ ઘણા ફિમેલ્સનું મેં જોયું છે કે એ લોકો અવોઇડ કરતા હોય છે. હવે રીમાબેન, હું એક વસ્તુ કહું, જે તમે વાત કરી કે ડર. હવે સી આપણે અત્યારે સોસાયટીમાં એટલી અવેરનેસ તો આવી ગઈ છે કે લોકો પોતાના હેલ્થ ચેકઅપ્સ ઇન ધ સેન્સ બ્લડ રિપોર્ટ્સ કે પછી ટીએમટી કે ઇકો ને બધું કરાવતા હોય છે, ત્યારે એમને ડર નથી લાગતું. તો શું કામ કેન્સરના સ્ક્રીનિંગ માટે ડરવું? ધેટ ઇઝ વન થિંગ. અને હોય છે કદાચ એવું લાગે છે. હા, એક્ઝેક્ટલી. એટલે લોકો છે ને કેન્સરના શબથી ગભરાવે છે. સો ઇટ ઇઝ મોર ઓફ કે એક્સેપ્ટન્સ નથી હોતું એને. અને અમારી હોસ્પિટલમાં લાઈક ઓપીડીમાં પેશન્ટ્સ આવે ને તો રિપોર્ટ્સ કરાવવા માટે કોઈ ના નથી પાડતું. રિપોર્ટ્સ 50 પ્રકારના કરાવી લે. સપોઝ એ રિપોર્ટમાં કંઈક પ્રોબ્લેમ આવે ને તો રડવા બેસી જાય. તો મેં કીધું, સી વન્સ વી આર ગેટિંગ ધ રિપોર્ટ તો યુ શુડ બી રેડી ફોર અ ગુડ રિઝલ્ટ ઓલ્સો એન્ડ અ બેડ રિઝલ્ટ ઓલ્સો. આપણે રિપોર્ટ શાના માટે કરાવીએ છીએ? કે આપણે વહેલા તકે કંઈ ખબર પડી જાય. અને આપણે એની ટ્રીટમેન્ટ બહુ સરસ થઈ ગઈ છે કે તમે ઘણી સારી ટ્રીટમેન્ટ આપી શકો છો અને અર્લી જેટલું ખબર પડશે એટલું તમારું જલ્દી તમે ક્યોર પણ થઈ શકશો. હાજી. એટલે ધેટ ઇઝ ધ રીઝન કે આપણે આ સ્ક્રીનિંગ અને પ્રિવેન્શન કેર ઉપર બહુ જ ફોકસ કરવા જેવું છે. ટ્રીટમેન્ટની જ્યાં તમે વાત કરી તો બ્રેસ્ટ કેન્સરની ટ્રીટમેન્ટ આપણે બધાને ખબર છે. ઇટ ઇન્ક્લુડ્સ સર્જરી, કીમોથેરાપી, રેડિયોથેરાપી, હોર્મોનલ થેરાપી એન્ડ ટાર્ગેટેડ થેરાપી. હવે છે ને હું એક બે ઇન્ટરેસ્ટિંગ થોડાક પોઈન્ટ્સ બ્રેસ્ટ કેન્સર વિશે કહેવા માંગુ છું. there is a myth કે ટચિંગ ધ બ્રેસ્ટ કેન લીડ ટુ બ્રેસ્ટ કેન્સર. આપણે વોટ્સઅપ યુનિવર્સિટીમાં બધું ફરે છે કે તમે બ્લેક બ્રા પહેરો તો તમને બ્રેસ્ટ કેન્સર થઈ શકે છે. સો ધીસ ઇઝ અગેન અ મિથ. પછી આયુર્વેદિક ટ્રીટમેન્ટ ડઝ નોટ ટ્રીટ બ્રેસ્ટ કેન્સર. ઘણા બધા પેશન્ટો એવું કહે છે કે રેગ્યુલર ટ્રીટમેન્ટ અમે ના લઈએ, અમે કીમોથેરાપી નહીં લઈએ, એના સાઇડ ઇફેક્ટ્સ બહુ થાય છે. we'll go on Ayurvedic treatment or homeopathic treatment. I am not against Ayurvedic or homeopathic treatment, but જ્યાં કેન્સર છે તો એની જે પ્રોપર એસ્ટાબ્લિશ ટ્રીટમેન્ટ ગાઈડલાઇન્સ છે that you should follow. Ayurvedic treatment, you can take it as an ancillary treatment, as a supportive treatment, but not the only treatment. So આ એક બહુ જરૂરી છે. પછી હવે આપણે વાત કરી કે યરલી મેમોગ્રામ કરાવવાનું, તો અમુક પેશન્ટ્સ કે મેડમ રેડિયેશન રિસ્ક મારું વધી જાય. So radiation due to mammogram does not cause breast cancer. Again, very important. So પછી breast cancer may affect young people also. એટલે there are lot of breast cancer specialists જેમની પાસે 25 વર્ષ ને 28 વર્ષની છોકરીઓ છે who have breast cancer. So breast self examination you can start even from the age of 25. એવું જરૂરી નથી કે મને 50 વર્ષે જ breast cancer આવવાનું છે. So that is why this આજે તમે સેશન કર્યું છે under the aegis of Karma Foundation is very much important for all the girls. અને ખાસ બ્રેસ્ટ કેન્સર અને યુટ્રસનું તો આપણને ખબર જ છે, પણ ઓવરીનું એનું રિપોર્ટ્સ કેવી રીતે થાય યા એનું બધાએ બહુ ઓછું સાંભળ્યું છે કે ઓવરીનું પણ થઈ શકે. તો
એ ઓવરીનું કેન્સર આપણે સેલ્ફ એક્ઝામિનેશન કરી મીન્સ સેલ્ફ એક્ઝામિનેશન તો ના જ થાય, પણ જે આ યરલી રિપોર્ટ કરાવીએ છીએ એમાં કેવી રીતે આપણને ખબર પડે કે ઓવરીનું છે? હવે ઓવરી જે છે એ પેટની અંદર છે, આપણા પેલ્વિસની અંદર છે. તો એક સોનોગ્રાફીથી અમને ઓવરીનું કેન્સર વહેલા તકે ખબર પડી જાય છે. તો અહીંયા હું એક ટેક હોમ મેસેજ આપવા માંગુ છું કે સી 35-40 પ્લસ પછી દેર આર લોટ ઓફ પેશન્ટ્સ કે મેડમ અમે લોકો આ હેલ્થ ચેકઅપ કરાયું કે અમારા કંપનીમાં અમને આ હેલ્થ પ્લાન આપ્યું હતું તો અમે આ ચેકઅપ કરાવી લીધું છે. તો હવે મોસ્ટલી અથવા કોઈ લેબોરેટરીમાં તમે મેમ્બરશિપ છે અને અથવા કોઈ ક્લબમાં અને તમારા રિપોર્ટ્સ કરાવી લીધા. હવે એ બધા જે છે એ બ્લડ ટેસ્ટ હોય છે. નોર્મલી જ્યાં હું વાત કરું બહેનોની કેન્સર સ્ક્રીનિંગ માટે, તો દેર આર 3 ઇમ્પોર્ટન્ટ રિપોર્ટ્સ વિચ યુ વોન્ટ. વન ઇઝ પેપ ટેસ્ટ, વન ઇઝ પેલ્વિક સોનોગ્રાફી, એ જે ટ્રાન્સવજાઇનલ સોનોગ્રાફી હોય છે એ, અને થર્ડ ઇઝ અ મેમોગ્રામ. સો પેપ ટેસ્ટ આપણે ગર્ભાશયના મુખનું કેન્સર, સોનોગ્રાફી એ એન્ડોમેટ્રિયલ કેન્સર અને ઓવેરિયન કેન્સર એ બંને માટે, અને થર્ડ મેમોગ્રામ. એટલે તમે કોઈ પણ હેલ્થ ચેકઅપ પ્લાન માટે જાઓ ને, ઇફ યુ આર અ વુમેન અબવ 40 અને તમારે સપોઝ એક હેલ્થ ચેકઅપ પ્લાન કરાવવું હોય તો એ હેલ્થ ચેકઅપ પ્લાન એવો લો કે આ 3 રિપોર્ટ્સ એની અંદર આવી જાય. હા, તમે એક્સ્ટ્રા પણ કરાવી જ શકો છો કે હા, કદાચ હા. પ્લાનમાં તમને ના આપતા હોય તો કહે છે કંપની વાળાને એવી રીતનું હોય છે તો તમે એક્સ્ટ્રા કરાવી જ શકો છો. So this will help you. ખાલી તમારા શુગર લેવલ્સ કે લિપિડ પ્રોફાઇલ કરાવવાથી કોઈ મતલબ નથી. આફ્ટર ધ એજ ઓફ 40 આ બધા ટેસ્ટ જો તમે કરાવશો તો દેટ વિલ હેલ્પ યુ. So every minute a woman somewhere in the world dies of breast cancer. Again હું સ્ટેટિસ્ટિક્સ ઉપર આવું છું. દુનિયામાં દર મિનિટે બ્રેસ્ટ કેન્સરથી એક વુમેન ડાય કરે છે. સો પ્લીઝ ગેટ અ યરલી મેમોગ્રામ ટુ પ્રોટેક્ટ યોર સેલ્ફ. This is again very important. So talk to your healthcare provider. તમારા ડોક્ટર જોડે તમે વાત કરો કે તમે કેન્સરનું રિસ્ક તમારું ઓછું કરવા માટે અથવા કેન્સર વહેલા તકે તમે ડિટેક્ટ કરી શકો એના માટે તમે શું કરી શકો છો. યુ નીડ ટુ ટોક ટુ ધ ડોક્ટર. પછી ડોક્ટર્સ પણ એડવાઇસ કરશે કે તમે કયા કયા ટેસ્ટ કરી શકો છો. થેન્ક યુ રીમાબેન. ખાસ અર્ચના એ જાણવા માંગીશ કે ઘણાને મેં મારા ફેમિલીમાં જ મેં ખાસ તો જોયું છે કે એજ ગ્રુપમાં નાની એજ ગ્રુપ એટલે 50ની આસપાસ કોઈ એક કેન્સર થયું છે અને 85ના યર્સના એ આંટીને પછી યુટ્રસનું કેન્સર થયું છે. એટલે એક કેન્સર હોય અને પછી એનું આપણે ટ્રીટમેન્ટ કમ્પ્લીટ પૂરી થઈ ગયા પછી બીજું થવાના ચાન્સીસ ખરા? ડેફિનેટલી. સી ઘણા બધા, સ્પેશિયલી હું જ્યાં ગાયનેક કેન્સર્સની વાત કરું છું, ઘણા બધા ગાયનેક કેન્સર્સ આર હોર્મોન ડિપેન્ડન્ટ. તો લાઈક બ્રેસ્ટ કેન્સર ઇઝ ઓલ્સો હોર્મોન ડિપેન્ડન્ટ. સો એની હોર્મોન ડિપેન્ડન્ટ ટિશ્યુ, તો ગર્ભાશય જે છે અને બ્રેસ્ટ કેન્સર એ બંને હોર્મોન ડિપેન્ડન્ટ હોય છે. તો એ કેન્સર રિકર થઈ શકે છે અથવા બ્રેસ્ટ કેન્સરના પેશન્ટને યુટ્રસનું કેન્સર થઈ શકે છે. અને કોઈ પણ એક કેન્સર થયું હોય તમારા શરીરમાં, ધ અધર સેકન્ડ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇઝ જેનેટિક્સ. હવે એક બહુ મોટી બ્રાન્ચ આવી રહી છે કે જીન્સ આર ઓલ્સો ઇન્વોલ્વ ઇન યોર પ્રી ડિસ્પોઝિશન ટુ કેન્સર. સો અમુક અમે લોકો હવે જેનેટિક રિપોર્ટ્સ પણ કરાવે છે અને જો જેનેટિક રિપોર્ટ્સ પોઝિટિવ આવે તો એ આપણને કહી શકે છે કે ના, આ વુમેનને કેન્સર થઈ શકે છે. સો એક જેનેટિક પ્રી ડિસ્પોઝિશન, એ જે તમારું ક્વેશ્ચન જે તમે પૂછ્યું, જેનેટિક પ્રી ડિસ્પોઝિશન ઇઝ ઓલ્સો ઇમ્પોર્ટન્ટ. અને ત્રીજી વસ્તુ છે, કોઈ પણ કેન્સર તમને થયું છે, સો એની કેન્સર પેશન્ટ લેટર ઓન હેઝ ટુ બી અંડર સર્વેલન્સ. સર્વેલન્સ ઇઝ અ વર્ડ. તો તમારે ઇનિશિયલી જો મારી કેન્સરની ટ્રીટમેન્ટ પતી ગઈ હોય તો હું મે બી 3 મંથલી સર્વેલન્સ કરાવું, પછી સારું થઈ જાય તો 6 મંથલી, પછી 1 યરલી. તો સપોઝ 10 વર્ષ થઈ ગયા કે ના હવે હું કેન્સર ફ્રી છું, એવું નહીં. મે બી એવરી 2 યરલી કે 5 યરલી તમારા બીજા કેન્સર સ્ક્રીનિંગ પ્લાન્સ તો તમારે કરાવવા જ પડે. બરાબર, બરાબર. એટલે આમાં એવું નથી એનો મતલબ કે અમુક એજ પછી ન થઈ શકે, ઇન એની એજ ગ્રુપ થઈ શકે. હાજી.
એટલે ડિફરન્ટ કાઇન્ડ ઓફ કેન્સર્સ મે બી જેવું મેં તમને કીધું કે સર્વાઇકલ કેન્સર યંગ એજ થાય, બ્રેસ્ટ કેન્સર થોડુંક લેટ થાય, એન્ડોમેટ્રિયલ કેન્સર અગેન 50-60 પર થાય છે. પછી બીજા બધા કેન્સર્સ પણ છે જે લેટર એજ પર થઈ શકે છે. સો કેન્સર તો કોઈ પણ કેન્સર કોઈ પણ એજે થઈ શકે છે. અને એવું પણ મીથ છે કે એક કેન્સર થયું ને તમે કીમોથેરાપી લીધી એટલે તમારા ઓલ બોડીને ટ્રીટમેન્ટ મળે છે, તો બીજું કંઈ નથી થતું. કારણ કે આપણને તો કીમોથી બધા જમ્સ આપણા શરીરના બીજા કેન્સરના યા બધા જમ્સ મરી ગયા છે. કારણ કે કીમોથેરાપી આપણા આખા શરીર, એટલે જે લોકોએ આવી રીતની બધી બહુ જ મીથ છે એટલે કે હવે ફરી તો કશું થવાનું જ નથી, એટલે કદાચ ના, એના પ્રિકોશન પણ લેવાના એ લોકો છોડી દેતા હોય છે. હવે કીમોથેરાપી એક ટ્રીટમેન્ટ છે, પ્રકાર છે, એની અંદર બહુ બધી દવાઓ છે. સો અચ્છા. અને અલગ અલગ કેન્સરની અલગ અલગ દવાઓ હોય છે. સો હા. હવે મેં ખાલી બ્રેસ્ટ કેન્સર માટે કીમોથેરાપી લીધી તો મારા બ્રેસ્ટ કેન્સરના જર્મ્સ કીમોથેરાપીથી મળશે. બીજા કેન્સરના જર્મ્સ તો ના થાય. લંગ કેન્સરની કીમોથેરાપી અલગ હોય, બ્રેસ્ટ કેન્સરની કીમોથેરાપી અલગ હોય. સો કીમોથેરાપી ઇઝ નોટ વન ટ્રીટમેન્ટ. કીમોથેરાપીની અંદર બહુ બધા મેડિસિન્સ આવે. સો અચ્છા. એ પણ ટોટલી રોંગ છે કે મેં એક કેન્સરની કીમોથેરાપી લીધી એટલે મને કોઈ પણ કેન્સર ના થઈ શકે. દેટ્સ ટોટલી રોંગ. અને જે અત્યારે વિટામિન્સ એટલે એ બધું પ્રિકોશન માટે આપણે લઈ શકીએ આમાં, કે ફૂડ હેબિટ્સ આપણે સારી કરી શકીએ. અમુક જે આપણા શરીરમાં મિનરલ વિટામિનની જે જરૂર હોય છે, અમુક અબાઉ 40 જે તમે લોકો કાયમ આપતા હોય છે, કે કેલ્શિયમ છે, આયર્ન છે, એ બધાની ડેફિશિયન્સી થતી હોય છે. તો એ બધી વસ્તુઓ તમારી ફૂડ હેબિટ્સને એ બધું કદાચ રોકી નથી શકતું, પણ એને ઓછા અંશે આપણને થઈ શકે. કદાચ એવું કંઈ થઈ શકે આમાં દવાના ડેફિનેટલી, ડેફિનેટલી. મેં જેવું આગળ કીધું કે લોટ ઓબેસિટી, વજન વધારે થવું ઇઝ ઓલ્સો વન ઓફ ધ ઇમ્પોર્ટન્ટ રિસ્ક ફેક્ટર્સ. એટલે તમે તમારું વેટ ઓછું કરો. અને નોર્મલી શું થાય કે 35-40 પર બધા મહિલાઓનું વેટ વધતું જ હોય છે. દેટ ઇઝ અ મિડલ એજ. સો દેટ ટાઈમ આપણને એવું રિયલાઇઝ નથી થતું કે આ વજનના લીધે તમારું કેન્સરનો રિસ્ક વધી રહ્યું છે. સો વેટ કંટ્રોલ કરવું બહુ જ જરૂરી છે. વેટ કંટ્રોલ કરવા માટે તમારે કાર્બોહાઈડ્રેટ્સ, ફેટ્સ ઓછા કરવા પડે. તમારે હેલ્ધી ન્યુટ્રિશિયસ ફૂડ લેવું પડે, which is rich in lot of micronutrients, antioxidants, omega-3 fatty acids. અને સો એનાથી તમારો રિસ્ક ડેફિનેટલી ઓછું થાય છે. કોઈ પણ 40 યર્સની પેશન્ટ મારી પાસે આવે ને, તો ધીસ ઇઝ અ વિન્ડો ફોર મી એઝ અ ગાયનેકોલોજિસ્ટ. એને 3 વસ્તુ સમજાવવાની. વન ઇઝ ફિટનેસ, કે યુ અગેન ફોલ બેક ઓન યોર ફિટનેસ પ્લાન. નોર્મલી શું થાય કે જ્યારે છોકરીઓના લગ્ન થતા હોય ને 25 વર્ષે કે 30 વર્ષે, ત્યારે એમને દેખાવું સારું દેખાવું હોય એટલે વજન ઓછું કરી લે. પછી પોસ્ટ પ્રેગ્નન્સી 40 પર કે હવે તો હું છું, આવી છું, જેવી છું એ છે. બટ નો, યોર ફિટનેસ હેઝ ટુ બી ગુડ એટ 40. ઇટ ઇઝ વેરી મચ રિક્વાયર્ડ. એ વખતે વધારે જરૂરી છે. વધારે જરૂર છે. એક્સરસાઇઝની જરૂર વધારે 40 પ્લસ પર છે. એટલે મારી એક આ વિન્ડો છે કે હું એને ફિટનેસ માટે સમજાવું. સેકન્ડ વસ્તુ ઇઝ હેલ્ધી ડાયટ. સી આપણે છે ને અત્યારે કેન્સર કેમ આટલું બધું બીજું કારણ છે ઇઝ કે આપણા ખોરાકમાં ક્યાંક ના ક્યાંક પેસ્ટિસાઇડ્સ, કેમિકલ્સ એ બધું વધારે થાય છે. આપણા પોલ્યુટન્ટ્સ જે એન્વાયરમેન્ટમાં છે, વી હેવ ટુ ટેક કેર અબાઉટ દેટ ઓલ્સો. સો જંક ફૂડ તમારે એવોઇડ કરવું બહુ જ જરૂરી છે. સો દેટ ઇઝ ધ રોલ ઓફ ફૂડ. અને થર્ડ ઇઝ માય કેન્સર સ્ક્રીનિંગ. સો આ જો સપોઝ તમે આવો મારા ક્લિનિક ઉપર અને યુ આર અ હેલ્ધી લેડી, આઈ એમ ગોઈંગ ટુ ફોકસ ઓન ધીસ 3 થિંગ્સ. તમારામાં કોઈ બીમારી ના હોય તો પણ હું તમને 3 વસ્તુ સમજાવીશ કે નો, બી ફિટ, સ્ટાર્ટ એક્સરસાઇઝિંગ. Second thing is go for a healthy nutrition plan which includes lots of vitamins, micro, એટલે પેલું જે કહેવાય ને ન્યુટ્રિશનલ ખોરાક. હા. અને થર્ડ ઇઝ ગો ફોર કેન્સર સ્ક્રીનિંગ પ્રોગ્રામ. ધીઝ આર 3 થિંગ્સ જે હું ફોકસ કરીશ. એટલે તમે નાની ઉંમરે કેન્સર સ્ક્રીનિંગ જે તમે કીધું કે કેવી રીતનું કરાવવું જોઈએ ને કેટલા સમયગાળામાં કરાવવું જોઈએ, જો એ રેગ્યુલર બહેનો કરાવતી થઈ જાય અને ફૂડ હેબિટ્સ સુધરી જાય, તો કદાચ આવનારી જે છે, આ રોગ જે આવનારો છે એનાથી ડર્યા વિના આપણે એનો સામનો વધારે સારી રીતે કરી શકીએ છીએ.
આ બધા જે કેન્સર જે તમે 3 જણાવ્યા એમાં કદાચ ડરવાની જરૂર નથી, કારણ કે અત્યારે મેમોગ્રાફી, રેડિયેશન અને બધી બહુ જ બધી લોટ્સ ઓફ ટ્રીટમેન્ટ ને મેડિસિન આવી ગઈ છે કે એમાંથી જલ્દી તમે બહાર પણ આવી શકો છો જો અર્લી સ્ટેજમાં હોય તો પણ. અને કદાચ ફેમિલી તો છે જ, ફેમિલી સપોર્ટ તો મસ્ત છે જ. No, but this is again very much important. See, for every woman, હવે તમે પણ at the age of 40 to 50, તમે you are at the peak of your career. તમે તમારા ફેમિલી માટે એક આધાર સ્તંભ છો. The whole family is dependent on you. અને at this stage તમને કેન્સર જેવી બીમારી થાય ને તો તમે તો તૂટો પણ તમારી ફેમિલી તૂટી જાય છે. સો ઇટ ઇઝ સો મચ ઇમ્પોર્ટન્ટ. તો આપણો ત્યાં શું રિસ્પોન્સિબિલિટી થઈ ગઈ કે આપણે કેન્સર સ્ક્રીનિંગ કરાવીએ, જો કંઈક એવું ડેવલપ થતું હોય તો આપણે વહેલી તકે પકડીને એની ટ્રીટમેન્ટ ઇઝીલી થઈ શકે છે. સો અગેન હું પ્રિવેન્શન અને સ્ક્રીનિંગ ઉપર સ્ટ્રેસ કરવા માંગુ છું. જે પ્રમાણે ડૉક્ટર અર્ચનાએ કીધું એ પ્રમાણે બીજું બધું તો છે જ, આપણે અવેરનેસ કરવાની છે, પણ બધી જ વસ્તુમાં પહેલાં તો એ જ આવી જાય છે કે તમારે સ્ક્રીનિંગ રેગ્યુલર કરાવતા જ રહેવું જોઈએ. તો જે આપણામાં ડર રહે છે એ ડરથી આપણે દૂર ભાગી શકીશું અને કદાચ એ ડરનો આપણે સામનો પણ સારી રીતે કરી શકીશું. ડૉક્ટર અર્ચના, તમે ખૂબ એટલે બહુ સરસ ઇન્ફોર્મેટિવ સેશન આજનું કર્યું અને બધા વ્યુઅર્સને 100% ગમ્યું જ હશે અને એ લોકોના કદાચ નાના મોટા જે બધા પ્રશ્નો છે એ પ્રશ્નોનું પણ નિવારણ થયું હશે. ખાસ આની પાછળ એ હતું કે બધાની જે મીથ છે એ પણ તમે દૂર કરી કે એક કેન્સર હોય તો બીજું ન થઈ શકે, કે ફેમિલી હિસ્ટ્રી છે તો એનાથી થાય જ. ઘણાને નથી પણ થતું કારણ કે તમારામાં એવી રીતનું સેલ ડેવલપ નથી થયા કે તમે અવેર છો બીકોઝ ઓફ ફૂડ એન્ડ એવી રીતે. તો તમે એક બહુ સરસ સેશન કર્યું અને બહુ સરસ ઇન્ફોર્મેશન બધાને આપી છે અને મિસ દૂર કરી છે. ખાસ તો ડૉક્ટર રીમાબેન, હા, રીમાબેન એવું કહેવાય ને ડર કે આગે જીત હે. યસ, સો ડર્યા વિના ફિક્સ અપ વન ડે, મે બી તમારું બર્થડે, તમારું વર્ષમાં એક દિવસ તમે ફિક્સ કરો કે મારા છોકરાઓની બર્થડે આવે કે મારી બર્થડે આવે, હું જઈને મારો મેમોગ્રામ, મારું પેપ ટેસ્ટ અને મારી સોનોગ્રાફી કરાવી લઈશ. સો ધીસ ઇઝ હાઉ વી કેન રિયલી ઇમ્પ્લિમેન્ટ ધીસ પ્રોગ્રામ. કદાચ બર્થડે મને વધારે લાગે છે કે બર્થડે બધા પોતાની ગિફ્ટ મીન્સ એવું હોય કે સો ઇન સો મારા ડિયર વન્સ ગિફ્ટ આપશે, તો કદાચ આપણે આપણી જાતને ગિફ્ટ આપી શકીએ અથવા તો ફેમિલી મેમ્બર એટલું અવેર રહેવું જોઈએ કે આ દિવસે તને આ ગિફ્ટ તો મળશે, તારે બીજી જોઈશે કે એ સેકન્ડરી થિંગ થઈ જશે, પણ આ ગિફ્ટ દરેક ફેમિલી મેમ્બર આપવી જોઈએ અને કદાચ પોતાની જાતને આપવી જોઈએ. તો કદાચ આપણે પોતાનો સ્વ બચાવ જલ્દી સારી રીતે કરી શકીશું. ડેફિનેટલી. ચોક્કસ. ડૉક્ટર અર્ચના, કર્મા ફાઉન્ડેશન વતી હું ખાસ તમને આટલું સરસ ઇન્ફોર્મેશન આપવા માટે ખાસ ખૂબ ખૂબ આભાર માનું છું. થેન્ક યુ વ્યુઅર્સ અને થેન્ક યુ સો મચ ડૉક્ટર અર્ચના. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. થેન્ક યુ સો મચ ઓલ વ્યુઅર્સ.